हवामान निष्णात अंबालाल पटेलनु अनुमान 21-24 ऑक्टोबर सुधी थई शके छे। मावठु अरबी समुद्र में लो प्रेशर सक्रिय थयुं। 20 ऑक्टोबरे सिस्टम मजबूत बनशे। 21 ऑक्टोबर सुधी डिप्रेशन बनवानी शक्यता। वावाझोडुं ओमान तरफ फंटाय तेवी पण शक्यता। धीमे धीमे दिवाळी पहला ठंडकनी शरूआत थशे तो बंगाळना उपसागरमां बनतुं वावाझोडुं ओरिसा तरफ जशे तो तेनो भेज गुजरात तरफ आवानी शक्यता। पिथौरागढ़ लीपू लेख बॉर्डर नी जोड़ता रोड पर तोड़तू मौतनू जोखम। वाहनों नी अवरजवर वच्चे तवाघाट पासे चौंकावनारू भूस्खलन। वाहन चालकोए समय सूचकता वापरी गाड़ियों रोकी देता जानहानि टळी तो भूस्खलन नो वीडियो वायरल। पाटण में समाज कल्याण विभागे लाभार्थियों ने सड़ेली हालत में किट वितरण कराई होवानो आक्षेप कर्यो छे। लाभार्थीए समाज कल्याण विभाग ना बस 2021 में फॉर्म भर्या हता जेनी किट 2022 में मंजूर थई हती अने 2023 में वितरण कराई। तो आ तरफ लाभार्थियों की किट 6 महीना थी छात्रालय ना रूम में पड़ेली हती जेना कारणे किटनी पैकिंग पर उधई जामी गई अने बॉक्स नु पैकिंग पण सड़ी गयु। 35 जेटला लाभार्थियों ने सड़ेला पैकिंग किट अपाई होवानो आक्षेप। अंबाजी मंदिर नो चाचर चौक हवे मोटो कराशे। वन अने पर्यावरण मंत्री नु अंबाजी मां निवेदन। कह्युं के चाचर चौक गरबा रमवा माटे नानो पड़े छे। हाल चाचर चौक मोटो करवा काम चालू। तो आ तरफ पांचमा नोरते यात्राधाम पावागढ़ में वहली सवार थी भक्तों भारे धसारो। मंगला आरती में मोटी संख्या में माई भक्तों उमटिया तो नवरात्रि दरमियान पावागढ़ में पगपाला संघ सहित भक्तों भारे धसारो। મહેસાણાની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં ગરબાની રમઝટ બોલાઈ છે। અરવિંદ વેગડાના સુરના તાલે ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા તો આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પણ ગરબા કાર્યક્રમમાં હાજરી આપી તેમજ યુવાનોને શુભેચ્છા પાઠવી। આ તરફ શારદીય નવરાત્રિનું આજે 5મું નોરતું છે તો આજે દેવી સ્કંદ માતાની પૂજા અર્ચના કરવાનો 5મો દિવસ છે। દેશભરમાં માઈ ભક્તો વહેલી સવારથી જ માતાના મંદિરે મંગળા આરતીના દર્શન માટે ઉમટી પડ્યા। शारदीय नवरात्रि पांचमा नोरते मां स्कंद माता कामख्या मंदिरे भक्तों की भारी भीड़ जोवा मळी तो वहेली सवारथी ज माई भक्तोए कर्या माताना दर्शन। तो प्रधानमंत्री मोदीए पांचमा नोरते भक्तों ने देशवासियों ने पाठवी छे शुभकामनाओ। लख्यू मातृप्रेमना प्रतीक देवी स्कंद माता की कराय छे विशेष पूजा। श्रद्धाळुओं पर माता आशीर्वाद रहे तेवी शुभकामना। आखी रात गरबा चालू राखवा मुद्दे विवाद। 12 वाग्या बाद गरबा चालू राखवा मुद्दे हाईकोर्ट में रजूआत कराई छे। लाउडस्पीकरो चालू रहता लोग परेशान थता होवानी नागरिकोए करी छे फरियाद। तो आ तरफ गरबो चालू राखवा गृह राज्यमंत्री आपी छे मौखिक सूचना। नागरिकोए करेली फरियाद ने लई हाईकोर्ट आप्यो चुकादो। कह्युं कोई फरियाद करशे तो पोलीसे कार्यवाही करवी पड़शे। सूरतना बारडोली में परंपरागत गरबा रमता जोवा मळ्या लोको तो महेसाणा जिला कड़वा पाटीदारों द्वारा एक ज स्थल ने नक्की करी नवरात्रि नुं कराय छे आयोजन। सतत 25 वर्ष थी एक ज समाजना लोको एक ज स्थळे करे छे नवरात्रि। अमदावादना शाहीबाग पोलीस मेस में गरबानुं आयोजन तो मुख्य मेहमान तरीके सीएम भूपेन्द्र पटेल रह्या उपस्थित। तो साथ ज गृह राज्यमंत्री हर्ष संघवी पण गरबा में जोड़ाया तथा गृह विभाग ना तमाम उच्च अधिकारी गरबा रमता जोवा मळ्या। आ तरफ जम्मू काश्मीर श्रीनगर घंटा घर पास हनुमान चालीसा और आरती आयोजन करायु। स्वामी गोविंद सरस्वती महाराज की देखरेख हेठ आरती आयोजन कर भक्तों आरती में जोड़ाया। तो सूरत में देश दशहरा की तड़ामार तैयारी शुरू कर रामलीला मैदान में 65 फूट ऊंची रावण पुतला दहन कराशे। तो पुतला मोटा भाग नो काम पूर्ण छेला 35 वर्ष थी मुस्लिम कारीगरों द्वारा तैयार कराए छे। आ पुतळुं सूरत में फरी एक वक्त लव जिहाद ना कावतरा नो पर्दाफाश। सोशल मीडिया में हिंदू नाम राखी षड्यंत्र रचतो हतो। आ व्यक्ति मॉडलिंग नी ऑफर आपी हिंदू युवतियों ने फसावतो हतो। हिंदू संगठन ने षड्यंत्र नो पर्दाफाश करी विधर्मी ने पोलीस हवाले कर्यो। झगड़ियामांथी जीवता वन्य प्राणियों वेचाणनो पर्दाफाश थयो छे। पाणेथा गाम में दीपड़ा जीवता बच्चा सौदो करता
બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મુંબઈ વાઇલ્ડ લાઇફ ક્રાઇમ નિવારણ સંસ્થા દ્વારા કાવતરાનો પતાપાશ. જામનગરમાં હાર્ટ એટેકથી યુવકના મોતની આશંકા. 24 વર્ષીય યુવકનું એટેકથી મોત થયાનો પરિવારનો દાવો. સામાન્ય તાવ બાદ ખાનગી હોસ્પિટલ ખસેડાયો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સાચું કારણ જાણી શકાશે. દ્વારકામાં એક જ દિવસમાં બે અલગ અલગ ખેડૂતોના હાર્ટ એટેકથી મોત થવાનો દાવો. ખેતરમાં કામ કરતી વખતે ખેડૂતોને હાર્ટ એટેક આવ્યો હોવાની આશંકા. ઠાકરશેડી ગામ અને ખંભાળિયામાં બન્યો હતો બનાવ. સુરતના વેસુમાં 35 વર્ષીય વ્યક્તિનું હાર્ટ એટેકથી મોત. ડિંડોલીમાં રહેતા અને કલર કામ કરતા યુવકને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો તો હોસ્પિટલમાં લઈ જતા તબીબોએ યુવકને મૃત જાહેર કર્યું. અમરેલી જિલ્લામાં નવરાત્રીમાં ખેલૈયાનું મોત. તો રાજુલામાં 23 વર્ષના યુવકને આવ્યો હાર્ટ એટેક. રામાપીરના આખ્યાન દરમિયાન યુવકને હાર્ટ એટેક આવ્યો તો નવરાત્રી દરમિયાન હાર્ટ એટેકથી મોતની પહેલી ઘટના સામે આવી. ચાલુ રામલીલા દરમિયાન એક જ વ્યક્તિ સ્ટેજ પર ઢળી પડ્યો તો ગઢવા રામલીલામાં ભગવાન પરશુરામનો અભિનય કરનાર વિનોદ પ્રજાપતિનું અચાનક સ્ટેજ પર ઢળી પડતા મોત. અમરેલીના બાબરામાં છકડા ચાલકને આવ્યો હાર્ટ એટેક. છકડો ચલાવતા દરમિયાન હાર્ટ એટેક આપતા યુવક રોડ પર પટકાયો. સમગ્ર ઘટના કેમેરામાં કેદ. મહેસાણામાં હોમગાર્ડ જવાનનું હાર્ટ એટેકથી ફરજ દરમિયાન મોત. પ્રહલાદ રાઠોડ નામના જવાનનો પેટ્રોલિંગ દરમિયાન આવ્યો હાર્ટ એટેક તો અમદાવાદ સિવિલમાં સારવાર દરમિયાન નિપજ્યું મોત. રાજકોટમાં હૃદય સંબંધિત બીમારીઓમાં સતત વધારો. તો છેલ્લા 3 વર્ષમાં રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ વધ્યા. સિવિલ હોસ્પિટલમાં હૃદય રોગ સંબંધિત બીમારીઓમાં મોટો વધારો. વર્ષ 2023માં માત્ર 10 મહિનામાં 2646 દર્દીઓને હૃદય રોગ સંબંધિત લીધી સારવાર. રાજકોટમાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત. રાજકોટના આણંદપરામાં 32 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત નિપજ્યો હોવાનો દાવો. યુવકના મોતથી પરિવારજનોમાં શોકનો માહોલ. અમદાવાદના હાથીજણમાં 3 દિવસ સુધી ચાલશે બાબા બાગેશ્વરનો દિવ્ય દરબાર. ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું કે રામ મંદિરે વિશ્વમાં રહેતા તમામ સનાતનીઓ માટે ગૌરવ સમાન. અમદાવાદમાં દિવ્ય દરબાર પહેલા ધીરેન્દ્ર શાસ્ત્રી પોરબંદર પહોંચ્યા હતા જ્યાં તેમણે સાંદીપની વિદ્યાનિકેતનની મુલાકાત લીધી. તો સાંદીપની વિદ્યાનિકેતનના ઋષિ કુમારો અને આચાર્યો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર વડે સ્વાગત કરાયું. જામનગરના ધ્રોલમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. સગા ભાઈ બહેને મળી નાની બહેનની કરી હત્યા. વિધિના બહાને હત્યા કરી હોવાની આશંકા. વાડીના માલિક પોલીસને જાણ કરતા મામલો સામે આવ્યો છે. પોલીસે ભાઈ બહેન બંનેની અટકાયત કરી. બે સગાઈ ભાઈ બહેનોએ નાની બહેનનું દિવાલમાં માથું ભટકાવી હત્યાના આધે ઝીંક્યા હતા. હત્યા બાદ 24 કલાક સુધી મૃતદેહને ઓરડીમાં મૂકી રાખ્યો હતો. જોકે વાડીના માલિકે પોલીસને જાણ કરતા બંને ભાઈ બહેનોની અટકાયત કરી. સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે મુંબઈ જશે. ગ્લોબલ મેરીટાઇમ ઇન્ડિયા સમિટ 2023નો આજે સમાપન સમારોહ. કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ રહેશે હાજર. પીએમ મોદીએ 17 ઓક્ટોબરે કરાવ્યો હતો પ્રારંભ. ધારાસભ્ય હાર્દિક પટેલ મહેસાણાની મુલાકાતે આવતીકાલે ઉદ્ઘાટન કાર્યક્રમમાં આપશે હાજરી. ઊંઝા ઉમિયા મંદિરે આશીર્વાદ લેવા જશે. ઉમિયા ધામના વરિષ્ઠ સમાજ સેવા મણિદાદા સાથે કરશે મુલાકાત. કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક 2 દિવસ ગુજરાત પ્રવાસે. અમદાવાદમાં લોકસભા ચૂંટણી અંગે થયેલી ચર્ચા પર રિવ્યૂ બેઠક કરશે. તો કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિપક્ષ નેતા સહિતના નેતાઓની હાજરીમાં બેઠક થશે. દાહોદમાં રણછોડરાય મંદિરમાં શસ્ત્ર પૂજનનું આયોજન. તો VH અને બજરંગ દળ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. તો શસ્ત્ર પૂજામાં મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ ગ્રામજનો હાજર રહ્યા. તો નવરાત્રીને લઈ શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યભરના ડેમની સેફટીને લઈ તંત્ર દ્વારા હાથ ધરાશે સર્વે. ચેક ડેમ તથા નાની યોજનાના ડેમની સેફટી મુદ્દે કેન્દ્રની યોજના મુજબ સ્ટ્રક્ચર ઇન્સ્પેક્શન કરવામાં આવશે. તો ડેમોમાં નુકસાનીના સર્વે બાદ મજબૂત કરવા સમારકામ હાથ ધરાશે.
ગોંડલ માર્કેટયાર્ડમાં મગફળી અને સોયાબીનની આવક જોવા મળી છે. ગોંડલ એપીએમસીમાં 45,000 ગોણીની આવક મળી તો હરાજીમાં મગફળીના 20 કિલોના ભાવ 900 થી લઈ 1400 રૂપિયા બોલાયા. સોયાબીનની હાજરીમાં હરાજીમાં 20 કિલોનો ભાવ 700 થી 900 સુધીના ભાવ બોલાયા. ગીર સોમનાથ જિલ્લામાં કપાસના ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ચાલુ વર્ષે કપાસમાં રોગ આવવાના કારણે કપાસને મોટા પ્રમાણમાં નુકસાન, તો કપાસના પૂરતા ભાવ ન મળતા હોવાનો પણ ખેડૂતોમાં રોગ છે. ધોળાસા સબયાર્ડમાં નવા કપાસની આવક શરૂ થઈ તો ખેડૂતોના મતે ચાલુ વર્ષે કપાસના ભાવ ઓછા મળતા રોષ. એક જ મણના કપાસના 1200 થી લઈ 1500 રૂપિયા ભાવ મળતા હોવાનું ખેડૂતોએ જણાવ્યું. ફિક્સ પે કર્મચારીઓ માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફિક્સ પેમાં 30% વધારો કર્યો છે, તો રાજ્યના 61,560 કર્મચારીઓને 1 ઓક્ટોબરથી પગાર વધારાનો મળશે લાભ. રાજ્ય સરકારના નિર્ણયથી વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓના ફિક્સ પગારમાં વધારો. કર્મચારીઓના પગારમાં ગ્રેડ પે પ્રમાણે 4,000 થી લઈ 11,000 સુધીનો વધારો. નિર્ણયથી રાજ્ય સરકારને તિજોરી પર વાર્ષિક 548,64,00,000 વધશે ભાર. અમદાવાદ મનપા દ્વારા શહેરને પ્લાસ્ટિક મુક્ત કરવા મહત્વનો નિર્ણય. એમસી શહેરીજનોને ઘર દીઠ કપડાની 2-2 થેલીઓ આપશે, તો હેલ્થ કમિટીએ મંજૂરી આપતા આગામી સમયમાં સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય પર મંજૂરીની મહોર લાગશે. અમદાવાદ મનપા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ છે. મેયર પ્રતિભા જૈનની અધ્યક્ષતામાં સંસ્થાઓ અને એનજીઓ સાથે બેઠકમાં સ્વચ્છતા માટેના સૂચના અપાયા છે. મેયરે કહ્યું કે લોકોએ હવે સ્વચ્છતા માટે માનસિકતા બદલવાની જરૂર છે. અંકલેશ્વરમાં સિલ્વર 7 હોટલના પાર્કિંગમાંથી કેમિકલ વેસ્ટનો જથ્થો ઝડપાયો છે, તો 20.940 કિલો વેસ્ટના જથ્થાની pH 10 હોવાનું ખુલ્યું છે. સમગ્ર મામલે ટેન્કર ચાલકની પૂછપરછમાં ઓરિમેન્ટ રેમેડીઝ કંપનીનું નામ સામે આવ્યું છે, તો 2 આરોપીની ધરપકડ. આ તરફ બોટાદ એલસીબીએ રાણપુરના બુબાવા ગામની સીમમાંથી બનાવટી દૂધનો જથ્થો ઝડપી પાડ્યો છે. જેજરામ ગોંડલિયા બનાવટી દૂધ બનાવતો હોવાનું ખુલ્યું. પોલીસે 1.5 હજારથી વધુનો બનાવટી દૂધ બનાવવાનો મુદ્દામાલ કર્યો છે જપ્ત. મહેસાણા પાલિકાને સબ એજન્સી થયો કડવો અનુભવ. એજન્સીઓ વચ્ચેની લેવડ દેવડના કારણે પાલિકાના કામો અટકાયા છે. પંપ રિપેરિંગ અને ગટર સફાઈની કામગીરી અટકાતા પાલિકાએ સમાધાન લાવવા ફટકારી છે નોટિસ. શ્રીનગરમાં જિલેટીન સ્ટીક સહિતના ગેરકાયદે મુદ્દામાલ સાથે આરોપી ઝડપાયો છે. 906 જિલેટીન સ્ટીક સહિત 75,600નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઝડપાયેલા આરોપી સહિત મુદ્દામાલ મોકલનાર સામે પણ એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ ગુનો દાખલ. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત કોઝવે પાસે હત્યાનો બનાવ. લગ્ન પ્રસંગમાં દાંડિયા રમવા બાબતે બોલાચાલીમાં હત્યા થઈ, તો 3 થી 4 આરોપીઓ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી યુવકની હત્યા કરી છે, તો પોલીસે આરોપીઓને ઝડપવા કવાયત હાથ ધરી. ગોંડલના ખોડલધામ માર્ગે પર ખેતરમાંથી અજાણ્યા પુરુષોનો મૃતદેહ મળ્યો છે. અન્ય સ્થળે પુરુષની હત્યા કરી ખેતરમાં મૃતદેહ સળગાવ્યો હોવાની આશંકા. ગોંડલ પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી મૃતદેહની ઓળખ માટે તજવીજ હાથ ધરી. જામનગરમાં તળાવમાં ઝંપ લાવી યુવકનો આપઘાત. રિક્ષા લઈ આવેલા યુવકે અગમય કારણોસર તળાવમાં પડતું મૂક્યું, તો ફાયર બ્રિગેડની ઘટનાસ્થળે જાણ થતા રાતભર યુવકની શોધખોળ શરૂ કરી હતી, જેમાં યુવકનો મૃતદેહ મળી આવ્યો. આણંદ જિલ્લામાં નશામાં ધૂત વ્યક્તિ હાઈવેની બાજુમાં સૂઈ ગયો. અમદાવાદ સુરત મુંબઈને જોડતો એક્સપ્રેસ વે પર અર્ધબેભાન હાલતમાં યુવક જોવા મળ્યો. એક્સપ્રેસ વે પર ભારે વાહનોની અવર જવર વચ્ચે નશામાં રહેલા યુવકની જીપ પર જોખમ તાળ્યું. મોડાસાના કંપા પાસે વહેલી સવારે અકસ્માત સર્જાયો. અકસ્માત બાદ ટ્રક ડ્રાઈવર ટ્રકમાં ફસાયો. કલાકો સુધી ફસાયેલો ડ્રાઈવરનું કરાયું છે રેસ્ક્યુ. મોડાસા ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યું. નવસારીમાં ટ્રેન પરથી પથ્થરમારાની ઘટના. મરોલીમાં જયપુર સુપરફાસ્ટ એક્સપ્રેસ પર અજ્ઞાત લોકોએ કર્યો પથ્થરમારો, જેમાં ટ્રેનમાં B3 કોચનો કાચ તૂટ્યો. રેલવે પોલીસે ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
उमरेठ पंथक में तस्करों तरखाट कोट चर्क धाम मंदिर में दान पेटी चांदी दागीना सहित लाखों रूपया की चोरी मंदिर परिषद ऑफिस ताड़ा तोड़ी ऑफिस में नुकसान करू तो सीसीटीवी डीवीआर चोरी फरार। वलसाड़ धरमपुर स्टेट हॉस्पिटल में प्रस्तुति दरमियान महिला मौत तो सीजेरियन दरमियान प्रस्तुतना मौत थता परिवार रोष तबीबों की बेदरकारी कारण मौत थे परिवारजनों में आक्षेप तो जो कि पुलिस मामले थाड़े पाड़े। मोरबी में बाड़की साथ दुष्कर्म केस में आरोपी ने 20 वर्ष की कैद वर्ष 2022 में 5.5 वर्ष की बाड़की साथ आचरू दुष्कर्म आरोपी रविराज 20 वर्ष कैद साथ रूपया 20,000 दंड मोरबी स्पेशल पॉस्को कोर्ट फटकार। तो गीर सोमनाथ की होटलों और स्पा सेंटर में देह व्यापार की प्रवृत्ति रोकवा स्पेशल ड्राइव 8 स्पा 5 फार्म हाउस 3 गेस्ट हाउस 4 होटल और 1 रिसोर्ट में करायो छे चेकिंग 21 स्थल पर 10 टीमों चेकिंग। बोटाद टावर रोड पर आवेला श्रीजी मेगा मॉल में चालता स्पा सेंटर में झड़पायू फूड खाणु तो ब्लू थाई स्पा सेंटर में पुलिस से तपास करता केटलाक लोगों ने झड़पी पड़ा है। पुलिस से स्पा ना मालिक सहित सामे गुनो कर्यो छे दाखल। जामनगर की पारस सोसायटी एरपोर्ट एपार्टमेंट में लागी आग ओम नामना एपार्टमेंट में बीजा माड़े शॉर्ट सर्किट ना कारण आग लागता नासभाग मचे तो सदनसीबे कोई जानहानि नहीं आग पर काबू। सूरतना जागीरपुरा विस्तार में परिणीता आपघात केस में पति और सासू की अटकायत मृतकना पति ऑनलाइन गेम रमी देव थे पैसा की मांग करते हो आक्षेप सासू परिणीता ने त्रास आपता हो आक्षेप। बनासकांठा शिरवाड़ा गाम की दूध मंडली में चोरी की घटना बनी मंडली ताला तोड़ी 40,000 की चोरी कर चोर फरार थे मंडली मंत्रीए फरियाद नोधा। રાસના રસિયાઓ હવે રમો આખી રાત ગરબા 12 વાગ્યા બાદ પણ ગરબાની રમઝટ ચાલુ રહેશે પોલીસની અડચણ વગર બિંદાસ ગરબે ઘૂમો ખેલૈયાઓને રાજ્ય સરકારે આપી મોટી રાહત નવરાત્રિના બાકીના દિવસો ખેલૈયાઓ કોઈ ડર કે પોલીસની ચિંતા કર્યા વગર ગરબે ઘૂમે તે માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે હવે રાસની રમઝટ 12 વાગે નહીં થાય બંધ હવે પાર્ટી પ્લોટ કે શેરી ગરબાના ઢોલ 12 વાગે નહીં પડે શાંત કેમકે રાસના રસિયાઓ આખી રાત ગરબા રમી શકે નવરાત્રિની અનલિમિટેડ મજા માણી શકે માટે આખી રાત ગરબા શરૂ રાખવા મંજૂરી આપી છે રાજ્ય સરકારે 12 વાગ્યા બાદ પણ નવરાત્રિ ચાલુ રાખવા સૂચન કર્યું છે એટલે કે હવે 12 વાગ્યા બાદ પણ રમી શકાશે ગરબા 12 વાગ્યા બાદ પણ પોલીસ ગરબા બંધ નહીં કરાવે આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ વડાઓને સૂચના આપી છે પોલીસ આજથી ગરબા બંધ નહીં કરાવે જેથી મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમી શકશે ગરબા બંધ નહીં કરાવવા તમામ એસપી અને પોલીસ કમિશનરને સૂચના આપવામાં આવી છે પોલીસને ગરબા બંધ નહીં કરવા જવાની સૂચના અપાઈ દેવાઈ છે મુખ્યમંત્રીશ્રીના સૂચનથી પોલીસને બી ખાસ સૂચન કરવામાં આવ્યું છે કે કોઈ બી પ્રકારના ગરબે રમનાર લોકોને ખેલૈયાઓને ખલેલ ના પહોંચે નવરાત્રિનો આનંદ સૌ લોકો લઈ શકે તે પ્રકારની વ્યવસ્થાઓમાં મદદગાર થયું। ગુજરાત પર ફરી મોટો ખતરો વધુ એક વાવાઝોડું ત્રાટકે એવી આશંકા કચ્છવાસીઓ થઈ જજો સાવધાન ખેડૂતો પર આફતના એંધાણ ગુજરાતના માથે ફરી એકવાર તોળાઈ રહ્યો છે મોટો ખતરો દિવાળી પહેલા ખેડૂતોના માથે આફતના એંધાણ વર્તાઈ રહ્યા છે ખેતરોમાં ઊભા પાક પર આફત આવી રહી છે કેમ કે ગુજરાત પર વધુ એક વાવાઝોડું ત્રાટકે એવી આશંકા પ્રબળ બની છે અરબ સાગરમાં ખૂંખાર વાવાઝોડું આકાર લઈ શકે છે હાલ દરિયામાં હળવી હલચલ હોવાની પુષ્ટિ હવામાન વિભાગે પણ કરી છે હવામાન વિભાગે કહ્યું છે કે ગઈકાલે દક્ષિણ પૂર્વ અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે જેની અસરના કારણે આગામી 36 કલાકમાં લો પ્રેશર સર્જાશે ત્યારબાદ તે વધુ પ્રબળ બનીને આગળ વધશે
हाल તેની દિશા પશ્ચિમ ઉત્તર પશ્ચિમ રહેવાનો અનુમાન છે। જો કે વાવાઝોડું બનશે કે નહીં એ અંગે હવામાન વિભાગ તરફથી સત્તાવાર કોઈ પુષ્ટિ નથી થઈ, પરંતુ વિવિધ વેધર મોડેલમાં અત્યંત ખૂંખાર વાવાઝોડાના એંધાણ જોવા મળી રહ્યા છે। GFS વેધર મોડેલના અનુમાન પ્રમાણે વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધી શકે છે, તો ECMWF વેધર મોડેલના અનુમાન પ્રમાણે વાવાઝોડું ઓમાનમાં જઈને ટકરાઈ શકે છે। GFS મોડેલના અનુમાન પ્રમાણે બીપરજોયની જેમ ફરી એક વખત વાવાઝોડું કચ્છ અને પાકિસ્તાનની સરહદની આસપાસ ટકરાઈ શકે છે। જો કે હાલ આ માત્ર અનુમાન છે, વાવાઝોડું કઈ દિશા પકડશે અને કેવો ટ્રેક હશે એને લઈને પાક્કું અનુમાન લગાવવું મુશ્કેલ છે, પરંતુ જેમ સમય વિતશે એમ સ્થિતિ સ્પષ્ટ થશે। વાપી GIDC ની એક કંપનીમાં આગ લાગી હતી। GIDC ના થર્ડ ફેઝમાં આવેલી અનુપ કલર નામની કંપનીમાં આગ લાગતા જ આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી। શરૂઆતમાં કંપનીના એક ભાગમાં આગની શરૂઆત થઈ, જો કે કંપનીની અંદર મોટી માત્રામાં તૈયાર અને અમદાવાદમાં MTS રૂમમાં વધુ એક રૂટનો સમાવેશ, ભદ્રકાળી મંદિરથી કાલુપુર સુધી હવે MTS ની બસ દોડાવવામાં આવશે, માત્ર 5 રૂપિયાની ટિકિટમાં ભદ્રકાળી મંદિરથી કાલુપુર જઈ શકાશે। બોટાદના જાળેલા ગામમાં ખેડૂતે ઓર્ગેનિક લીંબુની ખેતી કરી છેલ્લા 7 વર્ષથી લીંબુના વાવેતરથી લાખોની કમાણી કરી, અન્ય પાકોમાં નુકસાન થતું હોવાથી લીંબુની ખેતી કરી આ વર્ષે 7 લાખથી વધુની કમાણી થાય તેવી આશા। રાજસમંદમાં નેશનલ હાઈવે નંબર 8 પર હોટેલ પાછળ 14 ફૂટ લાંબુ અજગર જોવા મળ્યું, મહાકાય અજગરને છૂટા લોકોમાં ડર વ્યાપ્યો, રેસ્ક્યુ ટીમે અજગરને સુરક્ષિત રીતે પકડીને જંગલમાં છોડ્યું। નવસારી જિલ્લામાં દીપડાનો આતંક યથાવત, ચીખલીના ફળવેલ ગામે બાઇક સવાર પર દીપડાનો હુમલો, દીપડાના હુમલાથી બાઇક સવાર 20 કર્મી ચક્રસ્ત થયો, દીપડાએ ફરી હુમલો કરતા વન વિભાગ દોડતું થયું। ઉત્તરપ્રદેશમાં વાઘના હુમલાના દ્રશ્યો કેમેરામાં કેદ, રણાક વિસ્તાર પાસે વાઘ દેખાતા વન વિભાગે કરી હતી કાર્યવાહી, વન વિભાગે વાઘને ટ્રેક્યુલાઇઝ કરવાનો કર્યો હતો પ્રયાસ। ઉત્તરપ્રદેશમાં નિર્માણાધીન મકાન તૂટવાની ઘટના સીસીટીવીમાં કેદ, મથુરાના ગોવિંદનગરમાં જર્જરિત મકાન નિર્માણ કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન વાનરો ઝઘડ્યા હતા, દરમિયાન મકાન ધડામ દઈ તૂટી પડ્યું। યુપીના બાંદામાં અસામાજિક તત્વોનો આતંક, ભાડી આપેલી દુકાન ખાલી ન કરતા પતિ પત્નીને માર્યો માર, માર મારીની ઘટના સીસીટીવીમાં કેદ, બંને ઘાયલ હોસ્પિટલમાં સારવાર હેઠળ। ભાજપે ચૂંટણી પ્રચાર માટે હાઈટેક રથ ઉતારશે, શિવરાજસિંહ ચૌહાણ અને પ્રદેશ અધ્યક્ષ VV શર્મા દ્વારા કરાશે ફ્લેગ ઓફ, આજથી ચૂંટણીમાં ઉતારવામાં આવશે ભાજપનો હાઈટેક પ્રચાર રથ। દિલ્હીના નરેલા સ્થિત સુભાષ રામલીલા મેદાનમાં દશેરા મેળામાં મોટી દુર્ઘટના થતી અટકી, જોઈન્ટ વ્હીલમાં ફરતું અટકતા તેમાં સવાર 20 લોકો અધવચ્ચે જ લટક્યા, પોલીસ અને ફાયરની ટીમે તમામને સુરક્ષિત નીચે ઉતાર્યા। મુંબઈમાં વિધર્મીઓ દ્વારા ઇઝરાયલના ધ્વજનું અપમાન અને સળગાવવાના મામલે 4ની ધરપકડ, ITC ની કલમ 153A વિરુદ્ધ ગુનો નોંધાયો, કેટલાક વિધર્મીઓ ઇઝરાયલના ધ્વજનું અપમાન કરતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો। તહેવારોને લઈને રેલવે વધારાની ટ્રેન દોડાવશે, દુર્ગાપૂજા, દિવાળી અને છઠ પૂજામાં પ્રવાસીઓની ભીડને લઈને 34 વધારાની ટ્રેન દોડાવશે, આ વિશેષ ટ્રેનમાં 5,900 કોચ હશે, લોકોને ટિકિટને લઈને દલાલોથી સાવધાન રહેવા અપીલ। તમિલનાડુમાં રખડતા ઢોરનો ત્રાસ, ચેન્નાઈ ટ્રિપ્લિકેટમાં રખડતા ઢોરે 85 વર્ષીય વૃદ્ધાને ઉછાળી દીધા, ઘટનાના શોક આવનારા દ્રશ્યો સીસીટીવીમાં કેદ।